નમસ્કાર. ગુજરાત ન્યૂઝ કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. કરંટ ટોપિકમાં આજે આપણે એક નવા વિષયની વાત કરીશું, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ, કોપીરાઇટ. આ એક એવો વિષય છે કે જે ઘણા બધા લોકો એનાથી પરિચિત નથી, પણ ઘણા બધા લોકો એનાથી ભોગવી રહ્યા છે. જાણે અજાણે કોઈકનું નામ, કોઈકનો ઇતિહાસ, કોઈક સંસ્થા, કોઈક સામાજિક કારણસર આ બધા જ જગ્યાએ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ અથવા તો એને લગતા ઇશ્યુઝ અત્યારે દુનિયાના દરેક દેશોમાં ચાલી રહ્યા છે. ભારતમાં પણ તેના ઘણા બધા પ્રશ્નો ચાલી રહ્યા છે. આ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ છે શું? સામાન્ય માણસે આ સમજવાની જરૂર શું કરવા છે? શું આ ફક્ત વકીલોએ જ જોવાનું છે કે શું આ ફક્ત સંવિધાનના ઘડવૈયાઓનું જ કામ છે કે શું આ ફક્ત સંસ્થા કે કંપની ચલાવનાર વ્યક્તિઓનું જ કામ છે કે આની જરૂરિયાત આજના યુવા પેઢીને પણ છે, આજના સામાજિક કાર્યકર્તાને પણ છે કે આજના તમામ નાગરિકોને કે જે આવનારા ભવિષ્યમાં પોતાના નામથી, પોતાના કામથી ઓળખાવાના છે. આ તમામને માટે આ એક સળગતો પ્રશ્ન છે, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ, જેને શોર્ટમાં આપણે IPR કહીએ છીએ. અને એના ઘણા બધા વિષયો છે, પણ આજે આપણે કોપીરાઇટ ઉપરનો વિષય વધારે પડતો સમજવાનો ટ્રાય કરીશું. આપણી સાથે આજે મહેમાન છે કેનેડાથી અમદાવાદમાં પ્રથમવાર આવેલા લીઝા મેકલેન. લીઝા મેકલેન એ લોના ફેકલ્ટી છે. એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી સાથે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ અને કોપીરાઇટને લગતા કેનેડાના એ લેક્ચરર છે. કેનેડામાં એમણે ઘણું કામ કર્યું છે અને આજે એ અમદાવાદ અને ગુજરાતના મહેમાન બન્યા છે અને અહીંના વિદ્યાર્થીઓને, અહીંના વ્યક્તિઓને, અહીંના સામાજિક કાર્યકર્તાઓને, અહીંના કોર્પોરેટ્સને બધાને જાણકારી આપવા આવ્યા છે કે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ શું છે અને આનો ઉપયોગ કેમ કરવો જોઈએ. અને એની સાથે જોડાયા છે એડવોકેટ જતીનભાઈ ત્રિવેદી કે જેઓ અમદાવાદમાં, ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં IPR માટેના ઘણા બધા કાર્યો સાથે સંકળાયેલા છે. આ બંનેનું સ્ટુડિયોમાં સ્વાગત છે. Namaste. Lisa, I would like to welcome you to Ahmedabad, Gujarat. Thanks for being the guest of Ahmedabad and Gujarat and this studio particularly. What is this topic, intellectual property rights and copywriting? How does it matter to a common man, to a businessman? Intellectual property rights are very important for both individuals and businesses. Copyright basically attaches to any creative process, so a book, a movie, music that you might compose. So as soon as your original creation is fixed in some medium, be it a book, a movie, video, etc., you then own that copyright and you are able to monetize that. Certainly for businesses, that's one way for them to monetize their business as well. So often creators will then license their work to someone else and there's a contract that's created there. And the purpose behind copyright is to incentivize creation. So it rewards the creator and it hopefully helps other people to create following on to that. જતીનભાઈ, અમદાવાદ, ગુજરાત કે આપણે ભારતની અત્યારે વાત કરીએ, ઘણા બધા આપણે સમાચાર વાંચતા હોઈએ છીએ, સાંભળતા હોઈએ છીએ, સામાન્ય માણસથી લઈને ઉદ્યોગપતિ સુધી. આ જે કોપીરાઇટ અને ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સના જે બધા મુદ્દાઓ આવે છે એ એક સામાન્ય માણસને કેવી રીતે સમજાય અને એક શેની જરૂરિયાત છે, એનું અત્યારે શું મહત્વ છે? વિષય ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એટલે બૌદ્ધિક સંપદાના મુખ્ય 5 બ્રાન્ચીસ છે, જેમાં ટ્રેડમાર્ક, ડિઝાઇન, કોપીરાઇટ, પેટન્ટ્સ અને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન આવે છે. અત્યારે આપણે જ્યારે કોપીરાઇટની વાત કરીએ છીએ તો એના માટે આપણે એવું જણાવીએ કે એ એક આર્ટિસ્ટ કે રાઇટર કે લિરિસિસ્ટ કે સિંગર કે પરફોર્મર એના સંલગ્ન રાઇટ્સ છે. અને કોપીરાઇટ એ એવા રાઇટ છે કે જ્યારે તમે ક્રિએટ કરો, એનું ઉદ્ભવ થાય, એટલે જ્યારે તમે કોઈ એક પેઇન્ટિંગ ડ્રો કરો અને એ પેઇન્ટિંગનું અસ્તિત્વ થાય તે દિવસથી એ કોપીરાઇટ એપ્લિકેબલ થઈ જાય છે. અને કોપીરાઇટ ઇઝ ધી ઓનલી રાઇટ કે જેમાં તમારે કોઈ રજિસ્ટ્રેશન લેવા જવાની જરૂર પડતી નથી. રજિસ્ટ્રેશન ત્યારે જ કરવું પડે છે જ્યારે તમારે કાયદાકીય રીતે એને એક્ઝિક્યુટ કરવાનું હોય, એટલે કાયદાકીય રીતે તમારે એને કોઈ રાઇટ, હક ઊભો કરવાનો હોય તો તમારે કોપીરાઇટ રજિસ્ટ્રેશનની જરૂર પડે છે. બાકી કોપીરાઇટ રજિસ્ટ્રેશન એ એક એવા હક છે કે જે તમે અસ્તિત્વમાં આવતા જ તમારો હક વધી જાય છે. ખાલી તમારે એના માટેની સાબિતી કે તમે આ તારીખે એને ડ્રો કર્યું, તમે આ તારીખે એને ગાયું, તમે આ તારીખે એને લિરિક્સ આપ્યા, તમે આ તારીખે એને મ્યુઝિક કમ્પોઝ કર્યું,
એ તમારે ડોક્યુમેન્ટેશન્સ કરવાનું હોય અને એના માટે અમે નોર્મલી સજેસ્ટ કરતા હોઈએ છીએ કે એગ્રીમેન્ટ એટલે કે કોઈ પણ જાતના કોન્ટ્રાક્ટ કરવા જોઈએ અને એ જ્યારે પણ આપણે એની વચ્ચે મ્યુઝિશિયન્સ હોય કે કમ્પોઝર્સ હોય ત્યારની વાત હોય ત્યારનો જે કોન્ટ્રાક્ટ છે એ સાબિતીરૂપ હોય છે કે તમે મારો હક વાપરો છો. Lisa, I would like to ask you that what are the cultural differences you have seen in your current visit to India and Ahmedabad and in Canada? What kind of issues are there common issues or are there some different kind of issues? How do you take it forward? Well, I think that Canada and India are actually very simpatico in many ways. Our copyright laws are very closely aligned. We both have a fairly strong bent towards balancing user rights and owner rights, which is nice. We both have a fair dealing exception that allows individuals to create further from copyrighted works. It's a little different than the United States, which is a lot more protectionist. Canada in particular has always foregrounded creation and our own culture and protecting that culture because, I mean, we live right next door to the U.S. and are very influenced by their culture. So there's lots of different ways within the entertainment industry in particular that we try to protect Canadian culture itself from being sort of overwhelmed by U.S. copyright. જતીનભાઈ, સામાન્ય રીતે ઇતિહાસને અલગ અલગ માધ્યમોમાં ઘણું બધું રજૂ કરવામાં આવતું હોય છે અને આ ઇતિહાસ ખરેખર શું છે અને કેવો છે એ રચનારા અને એ લખનારા ઘણા બધા હવે હયાત નથી હોતા અને આજે જ્યારે એનો એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં ઉપયોગ થતો હોય અથવા તો કદાચ એને અભ્યાસની રીતે ઉપયોગ થતો હોય અથવા કદાચ એને કોઈ સામાજિક કામ માટે ઉપયોગ થતો હોય તો એ જે વિરોધાભાસ ઊભો થાય છે તો એને કઈ રીતે એને સામાન્ય રીતે જોડી શકાય કે જેથી કરીને કાયદાકીય ગૂંચવણ ના આવે? એટલે આવા ઇતિહાસને જ્યારે આપણે કોઈ પણ જાતનું રૂપાંતર આપીએ તો આપણે કઈ વસ્તુમાં એને રૂપાંતર કરવા માંગીએ છીએ કે જેમ કે આપણે ફિલ્મની વાત કરીએ તો આપણે કોઈ પણ ફિલ્મ એ પુસ્તક એક લખાણ થયેલું જ છે, એક ઇતિહાસ રચાઈ ગયેલો છે, એક ઇતિહાસ લખાઈ ગયેલો છે. એ લખેલા ઇતિહાસને જો આપણે પૂરેપૂરું કન્વર્ટ કરવાના હોય તો કાયદાકીય રીતે તમે એને કરી શકો છો કારણ કે એમાં જે રચેતા છે જેમ કે આપણે રામાયણનું પુસ્તક લઈ લઈએ કે મહાભારતનું પુસ્તક લઈ લઈએ તો એના જે રચેતાઓ છે એ હાલમાં અસ્તિત્વમાં નથી અને કોપીરાઇટ એ રચેતાના જીવન દરમિયાન અને એના એક્સપાયરેશન એટલે કે એમના અસ્તિત્વ બાદ 60 વર્ષ સુધી એ રચેતાઓના રાઇટ રહેતા હોય છે કે એમના વંશવારસોના રાઇટ રહેતા હોય છે. પણ એવા ઇતિહાસ છે આપણા ત્યાં કે જેની કોઈ 100 વર્ષ જૂના, 200 વર્ષ જૂના કે 5000 વર્ષ જૂના પણ ઇતિહાસ છે. હવે એ ઇતિહાસને જ્યારે આપણે રચતા હોઈએ ત્યારે જો પૂર્ણ રીતે આપણે એને કોપી કરતા હોઈએ, પૂર્ણ રીતે આપણે એને કન્વર્ટ કરતા હોઈએ તો કાયદાકીય રીતે આપણને કોઈ પ્રોબ્લેમ નથી આવતો. પણ આ જે વિરોધાભાસ ઊભા થતા હોય છે એ વિરોધાભાસ થવાનો રીઝન એટલે કે જરૂરિયાત ત્યારે થતી હોય છે કે જ્યારે આપણે એને કોઈ ડિસ્ટોર્ડ કરીએ એટલે આપણે એવી કોઈ વસ્તુ એની સાથે સંલગ્ન કરી દઈએ છીએ કે જેથી આ આખી વિરોધાભાસ અથવા એક વિરોધ ઊભો થાય છે કે આવું કોઈ ઇતિહાસ નથી અથવા ઇતિહાસ સાથે આવું કોઈ વસ્તુ હકીકત થયેલી નથી અને એટલે એ કાયદાકીય ભંગ થતો હોય છે. એટલે ડિસ્ટોરેશનમાં આપણું બેન્ડેડ ક્વીનનું એક જજમેન્ટ છે કે બેન્ડેડ ક્વીન મૂવી આવી ત્યારે બેન્ડેડ ક્વીન હેઝ પરમિટેડ ફૂલન દેવી જે આપણે કહીએ છીએ ફૂલન દેવીએ પરમિટ કરેલું કે મારું તમે મૂવી બનાવો પણ એટ ધી એન્ડ ફૂલન દેવી હેઝ ઓબ્જેક્ટેડ દેટ મૂવી કે નહીં એમાં અમુક પાર્ટ જે છે એ ડિસ્ટોરેશન છે, અમુક પાર્ટ છે જે વાંધાકીય છે અને મારો વાંધો છે એટલે પછી અંતે સમાધાન થયું, મેટર પૂરી થઈ. પણ એવા ડિસ્ટોરેશન પાર્ટને તમે object કરી શકો છો, વિરોધ કરી શકો છો. Lisa, I would like to know some case study or some success where something went wrong with the organization or with the society and then it was counseled by and protected by the law and now it went into the favor of the people who created something. There's really a lot more litigation about this sort of thing in the States, but there was a very famous case actually in Canada that went right up to the Supreme Court. We haven't had a lot of litigation. We don't have as much litigation. And one of the things that really does differ between the Indian entertainment industry and the North American industry is the use of contracts. So contracts in North America are very well established.
they're very well regulated through the guilds and just custom, as well as through the financing of projects. So there's a very strict process whereby things happen. So the case that I'm thinking of that really went in favor of the creator was the Sonar v. Robinson. So Robinson was a fellow who created this cartoon called Robinson Curiosity. And he pitched it to the two people who were running Sonar Productions. He also did a presentation to another fellow with a French animation company as well, and this was in 1987. Fast forward to the 1990s, he turns on the TV and suddenly he's seeing basically his creation, his comic, only now it's called Robinson Sucro. So they basically stole his idea. Now, he had clearly shown them the idea, so he could show that his idea was fixed. He'd show the drawings of the main characters, the plot, etc. There was clearly a substantial similarity between these cases, and it went all the way up to the Supreme Court, mainly because the damages that the lower court awarded were huge. It went up to the appeal court. They scaled back on the damages, and then it went up to the Supreme Court. And the Supreme Court said clearly it had been stolen. Clearly he could show chain of title that he did own the idea, the creation. So the award in that case was huge. They awarded $500,000 in punitive damages and $400,000 in non-pecuniary and $1.5 million for costs as well. So in that case, you know, having that contract in place, clearly showing that chain of title really did work in the creator's favor. લીઝાએ જે આપણે જણાવ્યું કે રોબિન્સન નામના વ્યક્તિનો ત્યાં ક્રિએટરનો કેસ થયો હતો અને બહુ જ લાંબો ચાલ્યો. ભલે કેનેડા જેવા દેશમાં બહુ જ લીગલ કોન્શિયસનેસ હોય છે અને બહુ જ બધું ધ્યાન રાખવામાં આવે છે, અને તેમ છતાં થોડા સમય પછી જ્યારે એની રચના, એની કૃતિ જ્યારે બહાર આવી ત્યારે જુદા સ્વરૂપે હતી, જુદા જુદા એમાં મુદ્દાઓ બહાર આવ્યા, અને એ જ્યારે એના ઉપર કેસ થયો ત્યારે એ ક્રિએટર તરીકે, રચનાકાર તરીકે એની જીત થઈ હતી અને એમાં એને એના પૈસાનું વળતર પણ મળ્યું. જતીનભાઈ, આ જ વસ્તુ આપણે ભારત દેશમાં જો જોવા જઈએ, અમદાવાદમાં, ગુજરાતમાં, એક શબ્દ મને એવો ખ્યાલ આવે છે કે મોરલ રાઇટ્સ. વ્યક્તિના મોરલ્સ શું હોય અને વ્યક્તિએ એને મોરલ રાઇટ્સમાં કેવી રીતના કન્વર્ટ થઈ શકે જ્યારે એ પોતે સર્જન કરે છે, જ્યારે પોતે રચના કરે છે, ત્યારે એમાં કેવી રીતના એનું કાયદાકીય ધ્યાન રાખે? કારણ કે જે કૃતિ કરનાર હોય છે એ તો પોતાના વિચારોથી એ કરતા હોય છે, તો એનું કાયદાકીય પાલન કેવી રીતના થાય? એટલે ઉન્મેશભાઈ, મોરલ રાઇટ્સ એટલે જે હક એક ક્રિએટરને જ પ્રાપ્ત થતો હોય છે, અને મોરલ રાઇટ્સ આર નેવર ટ્રાન્સફરેબલ. એટલે કોઈ પણ જાતના લખાણ તમે કર્યા હોય કે કોઈ પણ જાતના કોન્ટ્રાક્ટ કરેલા હોય કે કોઈ પણ જાતના અસાઇનમેન્ટ્સ કરેલા હોય તો એનાથી એ ટ્રાન્સફર થઈ શકે તેમ નથી. હવે કોઈ પણ જાતના આવા મોરલ રાઇટ્સ જે છે એ એક સમયે આપણે ટ્રાન્સફર બી કરી નાખ્યા હોય, એક સમયે મેં લખી બી નાખ્યું હોય કે હું પોએટ છું અને મારો આના ઉપર કોઈ રાઇટ રહેતો નથી, તેમ છતાં પણ એનું રિસાયકલ કરવા માટેના મારા હાથ જોડે હક છે. હું એને કોઈ બી કાવ્ય સમારોહ થતો હોય એમાં વાંચી શકવાના મારા હક છે, એઝ લોંગ એઝ કે હું પોતે પરફોર્મ કરતો હોઉં, હું પોતે એનું પઠન કરતો હોઉં. તો આ એક મોરલ રાઇટ છે. મોરલ રાઇટ આર નોટ ટ્રાન્સફરેબલ, એ એક અગત્યની વસ્તુ છે. અને એને જો પ્રોટેક્ટ કરવા હોય, કોઈ પણ હકને પ્રોટેક્ટ કરવા માટે આપણે અસાઇનમેન્ટ કે ડોક્યુમેન્ટ કે લખાણ કે લાયસન્સ આપણે જે કહીએ છીએ, આ બધા જ એક જ વસ્તુના શબ્દો છે. અંતે આપણે એક ડોક્યુમેન્ટ ક્રિએટ કરીએ છીએ જે બાય પાર્ટી હોય છે, અને એ બાય પાર્ટીમાં આપણે દરેક જાતના ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ મૂકાય, અને એ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ પ્રમાણે જો એક્ઝિક્યુશન થાય, એ પ્રમાણે થાય તો એ બ્રીચ કહેવાતો નથી, અને જો એની બહાર જાય તો એ બ્રીચ થાય છે. એટલે દરેક કમ્પોઝર, મ્યુઝિશિયન્સ ઓર ક્રિએટરે એ મોરલ રાઇટ રિટેન કરવા જોઈએ, અને એ મોરલ રાઇટ આપી દીધા હોય તો પણ તેમને પર્સનલી પરફોર્મ કરવાના હક તેમની જોડે જ રહે છે. કોઈ કોન્ટ્રાક્ટ એને બાદ કરી શકે તેમ નથી. કોન્ટ્રાક્ટ્સમાં કે રીમેક્સ કરતા હોઈએ, પર્ટિક્યુલરલી એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી હોય અથવા તો બીજી કોઈ પ્રકારના કાર્ય કરતા હોય, ત્યારે એમાં ખાસ શું ધ્યાન રાખવું જોઈએ જેથી કરીને કાયદાકીય ગૂંચવણ ઊભી ના થાય અને સર્જનકારને પોતાની જે સર્જનાત્મકતા છે એનો પણ આનંદ રહે, કદાચ એનું એને આર્થિક વળતર પણ મળે અને સાથે સાથે સમાજનું મનોરંજન પણ પૂરું થાય? પણ કલાકાર એ એવી વ્યક્તિ છે, એ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ નથી. એટલે એનો મહત્વનું ઈચ્છા એવી હોય છે, અથવા મહત્વ એને એક સેટિસ્ફેક્શન, પોઈન્ટ ઓફ સેટિસ્ફેક્શન આપણે કહીએ,
એ એવું છે કે એનું એકનોલેજમેન્ટ ક્યાં થાય છે. એને પૈસા બહુ અગત્યના હોતા નથી, નો ડાઉટ. આજકાલ તો કલાકારો પણ મોંઘા થઈ ગયા છે, પણ એને હજી પણ એવું એક હોય છે કે મારું એકનોલેજમેન્ટ ક્યાંય થવું જોઈએ, મેં કરેલું છે એ જાહેર થવું જોઈએ. એટલે એક બહુ સરસ કેસ થઈ ગયેલો હતો કે જેમાં ચેતન ભગત અને 3 ઇડિયટની મૂવી હતી. એમાં ચેતન ભગત એ અમુક રાઇટ આપેલા હતા મૂવી ક્રિએટ કરવાના, પણ કેટલીક જગ્યાએ એનું જે પરસેપ્શન્સ હતા, પ્રિઝમ્પશન્સ હતા, જે કદાચ એગ્રીમેન્ટમાં લખાયા નહોતા, એ ન થયા. એટલે અંતે એણે વિરોધ કર્યો અને એ પછી સેટલ થઈ ગઈ મેટર. પણ એમાં એનું એક નાનું હું રૂપાંતર કહું કે નાનું કારણ કહું જે ઓબ્જેક્ટનું હતું, તો એમણે એવું વિચારી લીધેલું કે આમાંથી 15 થી 20% સ્ટોરી લેવામાં આવવાના છે, જ્યારે એન્ડ ઓફ ધ ડે એમને ખબર પડી કે આ તો 70-80% જેવું કોપી થઈ ગયું છે. તો આ જે વસ્તુ છે એ અગ્રીમેન્ટમાં જો વ્યવસ્થિત રીતે લખાઈ હોય તો કદાચ એનો વળતર એ રીતે થઈ શકે. અને નાના નાના વસ્તુ જે આપણને એમ લાગે છે કે આ ઇગ્નોર કરી શકાય અથવા ઇન્ટરપ્રિટેશન સારું થઈ શકશે, આ નોર્મલી એટલે થતું હોય છે કે જ્યારે કલાકાર એક પરફોર્મ કરે છે ત્યારે એક સંબંધથી કરે છે. આજે હું ટી સિરીઝ માટે ગઉં તો આજે કોઈ બી HMV માટે ગઉં કે આજે હું કોઈ મોટી કંપની માટે ગઉં તો એક સંબંધ બંધાઈ જતા હોય છે. એક તરફ એક અગ્રેશન હોય છે કમ્પોઝર ઓર મ્યુઝિશિયન્સ અથવા એને સ્ટાર બનવાનો, અને બીજી બાજુ એક બિઝનેસ માઇન્ડસેટ હોય છે. તો આ બંનેનું એક મિશ્રણ એક સંબંધ રૂપે થતું હોય છે અને વર્ષો સુધી આ ચાલતું આવ્યું છે અને ચાલતું રહેવાનું છે. પણ એટલે એક કોન્ટ્રાક્ટ હોય તો એનાથી તમે મોરલ રાઇટ બચાવી શકો છો અને કોન્ટ્રાક્ટથી તમારા દરેક હકોનું તમે વર્ણન કરી અને એના હકોનું તમે જે વળતર છે એ યોગ્ય રીતે માંગી શકો છો. Lisa, we were discussing some time ago about some Gracia case which you were handling in your country, and there were some positive outcomes of it. So what was that Gracia case? The Garcia case was really interesting in that she was an actress who was hired to do a very brief scene in this little movie that was supposed to go up on YouTube. It was supposed to be, according to the director, he told her it was an action-adventure film called Desert Warrior. It actually turned out to be an anti-Islamic polemic. He overdubbed her lines so that they were offensive. He changed the name of it to Innocence of the Muslims. And there was outrage in the Middle East over this film, with good reason. And a fatwa was actually declared against everybody who had anything to do with the movie. So Garcia clearly wanted to try and remove herself from this film. So she initially petitioned the court and sued against the director and the producer and a few other people for breach of contract and a number of other issues, torts and things that probably she should have stuck to her guns, but she withdrew that claim and instead she went after Google. So the case was Garcia versus Google because she wanted Google to take down the film. And she wanted to take control of her own performance, and she declared that her copyright in her performance was being infringed. Now, in Hollywood, this went up to the Ninth Circuit, and they initially actually did order a takedown on the video. In Hollywood, it's very well established that copyright in a film belongs to usually the producer, sometimes the director, but never the individual peoples, because that basically makes Swiss cheese of the film, and then you have all kinds of different copyrights that you have to try and control. So when the Ninth Circuit issued the takedown notice for this YouTube video, Hollywood basically lost their mind because this really was sort of attacking their entire model. It went back up to the Ninth Circuit to a full sitting of the judges, and they overturned the decision, basically stating that because she had nothing to do with fixing her actual performance, so that's where the originality becomes copyrightable, registerable, is when you actually fix the work in a tangible medium. That lay with the director who cut everything together. She was disallowed to have any copyright in the actual film itself. Now, they also said that she might have had a leg to stand on as far as having the takedown stand if irreparable harm was going to be done to her, but unfortunately the movie had been up so long, the fatwa had already been issued, so there was no way to really pull that back in. So she did lose the case in that instance, which was, I think, the right decision. I mean, it certainly
would not have helped the copyright system as far as films go if she had won. I really do think that she could have pursued other legal remedies, however, that would have been more successful. ગ્રેસિયા નામનો જે કેસ લીઝાએ આપણને શેર કર્યો કે જેમાં એક એક્ટ્રેસને હાયર કરવામાં આવી હતી, તેણે એક્ટિંગ કરી, તેને કહેવામાં આવ્યું હતું એના કરતાં જુદી રીતે ફિલ્મને રજૂ કરવામાં આવી, અને જ્યારે રજૂ કરી ડબિંગ થયા પછી અને એ દરમિયાન આ જે બધી વસ્તુઓ ઊભી થઈ ત્યારે આર્ટિસ્ટને ખબર નહોતી કે એણે શેને માટે પરફોર્મ કર્યું. આનો કેસ કરવામાં આવ્યો, પરંતુ આ કોપીરાઇટ્સને આ બધી વસ્તુઓ પ્રોડ્યુસર પાસે વધારે મહત્વ ધરાવે છે, આર્ટિસ્ટ પાસે ઓછું મહત્વ ધરાવે છે. ક્યાંક નિષ્ફળતા મળે છે અને ક્યાંક સફળતા મળે છે. જતીનભાઈ, આ મુદ્દો જે અત્યારે છે અલગ અલગ કારણસર આપણા સમાજમાં પણ અત્યારે આપણા દેશમાં પણ અત્યારે ચાલી રહ્યો છે. સાથે સાથે આપણો દેશ અત્યારે પ્રગતિના માર્ગે છે, વિકાસના માર્ગે છે. ક્રોસ કલ્ચરલ ફિલ્મ્સ પણ ઘણી બધી બનવા જઈ રહી છે, ક્રોસ કલ્ચરલ એન્ટરટેનમેન્ટ ઇવેન્ટ્સ બની રહી છે, ક્રોસ કલ્ચરલ ઇન્ટરેક્શન્સ વધી રહ્યા છે. આ તમામ વસ્તુઓને જોતા આવનારા 10 વર્ષમાં કયા કયા આવા મુદ્દાઓ છે જેને એન્ટરટેનમેન્ટ સાથે સંકળાયેલા વ્યક્તિઓ કે કલાકારે પોતે કે પછી કદાચ એ કોર્પોરેટ હોય કે કદાચ એ કોઈ ગવર્મેન્ટ મશીનરી હોય, કોણે શું ધ્યાન રાખવું જોઈએ? પાછલા 10 વર્ષમાં આ મુદ્દાઓ કદાચ ઓછા બહાર આવતા હતા, પણ હવે આ રોજબરોજ બહાર આવતા જાય છે. તો આગામી સમયમાં આપણે કેવી રીતે એનું ધ્યાન રાખી શકીએ? અન્વેષભાઈ, હું એ વાતથી સમજ છું કે હવે આ બધા ઘણા ચર્ચામાં આવી રહ્યા છે, પણ એનું બે કારણ છે. એક તો ઓબ્વિયસલી આપ મીડિયા થોડું અગ્રેસિવ થઈ ગયું છે, અને બીજું કે કોઈ પણ દેશમાં કોઈ પણ વસ્તુની ઇન્ડસ્ટ્રી જ્યારે ડેવલપ થાય, આજે આપ જાણો છો કે ગુજરાતમાં કે ઇન્ડિયામાં પહેલાં જે ઇન્ડસ્ટ્રી હતી, ફિલ્મ ઇન્ડસ્ટ્રી, પહેલાં જે સેટ્સ બનતા હતા, પહેલાં જે મૂવીઝ બનતા હતા, આજે કરોડો રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટ સાથે આપણે હાલમાં જ જોઈ રહ્યા છીએ કે લગભગ 150-200 કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કરીને આખી મૂવી બનતી હોય છે, એના સેટ્સ અફલાતુન બનતા હોય છે. સો ધીઝ ઓલવેઝ કોસ્ટ ફોર ધ મની. હવે એવા કેસમાં જ્યારે હકની વાત આવે ત્યારે માણસ અગ્રેસિવ થઈ જાય. પહેલાં એવું હતું કે હું એક સોંગ ગાતો તો મને 5,000 રૂપિયા મળતા હતા, એટલે હું અવોઇડ કરતો હતો કે હવે એના માટે હું મારા રિલેશન બગાડી અને નોટિસ ના આપું. પણ હવે પોઝિશન એવી આવી કે હું મારી સ્ટોરી શેર કરું છું, જે પહેલાં 5,000 રૂપિયાની હતી, હવે કદાચ અત્યારે 50 લાખ રૂપિયાની થઈ ગઈ, અને એના વગર આ મૂવી 50 કરોડ કે 500 કરોડનો બિઝનેસ ન કરી શકી હોત. એવું જ્યારે મને જાણ થાય છે, તે મારા હકનું મને એક હકનું ઉદ્ભવ સ્થાન છે, જ્યાંથી હું શરૂઆત કરું છું ને પછી કેલ્ક્યુલેટ કરતો જઉં છું, સલાહો લઉં છું, કાયદાકીય રીતે રેફરન્સ લઉં છું, ત્યારે મને ખબર પડે છે કે આ મારો આટલો મોટો હક છે કે આટલો પ્રિશિયસ હક છે. એટલે હું એ વાતથી સમજ છું કે જ્યારે આ અત્યારે ચર્ચામાં આવી રહ્યા છે એનું એક કારણ એવું છે કે ઇન્ડસ્ટ્રી ડેવલપ થઈ રહી છે, અને તમે રોજબરોજ જોઈ રહ્યા છો કે આપણા ત્યાં ગુજરાતમાં પણ ઘણી મૂવીઝ આવી રહી છે. હવે આવા ઘણા બધા પિક્ચર્સ છે, આવા ઘણી બધી મૂવીઝ છે કે જેમાં હું એક કોઈ સોંગ, જેમ એમણે ગ્રેશિયાની વાત કરી, એમાં એક સોંગ હું પરફોર્મ કરું છું અથવા કોઈ એક મ્યુઝિક કમ્પોઝિશન કરું છું, હું એડવર્ટાઇઝમેન્ટ માટે કરું છું. એક બહુ સરસ કેસ મને અત્યારે યાદ આવી રહ્યો છે કે જ્યારે એક રામ સંપત કરીને મ્યુઝિક કમ્પોઝર છે, એમણે એક મ્યુઝિક કમ્પોઝ કરેલું હતું, અને એમણે એ મ્યુઝિક જ્યારે કમ્પોઝ કર્યું એ એક કમર્શિયલ માટે એટલે કે એડવર્ટાઇઝમેન્ટ માટે કરેલું હતું. અને લેટલી એ એડવર્ટાઇઝમેન્ટ બાદ મને એમને ખબર પડી કે ભાઈ આ કોઈક મ્યુઝિક મારા આલ્બમમાં પણ મૂકી રહ્યું છે, કે જે આલ્બમ એ એક મૂવી આલ્બમ છે. એટલે એક મૂવીના ટાઇટલ સોંગ રૂપે આ ટોન વપરાઈ રહી છે, આ ટ્યુન જે મેં તૈયાર કરી હતી જે ખરેખર કમર્શિયલ્સ માટે હતી. સો એ કેસ થયો, અને બોમ્બે હાઈકોર્ટે બહુ સરસ જજમેન્ટ આપ્યું એમાં, અને અંતે એવું થયું કે રામ સંપતને એના રૂપાંતરમાં, એના વળતરમાં સબસ્ટેન્શિયલ અમાઉન્ટ મળી. તો આવું પણ થતું હોય છે. કોઈક વખત કોઈ ક્રિએટર જ્યારે ક્રિએટ કરે છે ત્યારે એક વસ્તુ માટે તૈયાર કરતું હોય છે, અને પછી એનો ઉપયોગ બીજી જગ્યાએ પણ થઈ શકતો હોય છે. આપણે ગીત ગઝલોમાં જોઈએ છે કે એક લાઈવ ગાયેલી ગીત કે ગઝલ એ કદાચ કોઈ મૂવીમાં સોંગ થઈ શકે. આપણા કલ્ચરલ સોંગ્સ છે, જેમ કે ફોક સોંગ્સ આપણે કહીએ, આપણા ગરબાઓ તો આજકાલ દરેક મૂવીઝમાં વપરાઈ રહ્યા છે. તો આ બધી જે વસ્તુ છે એ તો થવાની જ છે, અને એ ડિપેન્ડ્સ કે જ્યાં સુધી ક્રિએટિવિટી રહેશે ત્યાં સુધી આ બધું રૂપાંતર થતું રહેશે. અને એ ક્રિએટિવિટીના રૂપે, ભાગરૂપે આપણે આ જ ઇન્ડસ્ટ્રીને ડેવલપ કરવાની છે, અને એ ઇન્ડસ્ટ્રીમાં આપણે કમર્શિયલ વેલ્યુઝ જેટલી પણ ઇમ્બાઇબ કરી શકીએ એટલું વધારે સારું રહેશે. Lisa, some important do's and don'ts in your recent visit of Ahmedabad. What should one person look into for the copyrights?
It's really important for creators to educate themselves on what their rights are. And this is easier and easier. There's lots of programs out there that you can go and take, short one day sorts of programs. There's lots of websites that you can visit. If you think you're going to be going global, make sure that you look into every jurisdiction, because copyright in one jurisdiction doesn't necessarily translate to another. And if you're going to sign a contract, make sure you're really careful about exactly how you're monetizing your rights. And at a certain point, it certainly doesn't hurt to take your contract to a lawyer and have an expert actually take a look at that and make sure that you're making a good deal, basically. જતીનભાઈ, આવનારા 10 વર્ષ માટે જે યુવાનો પોતે કલાકાર થવાના છે કે સંગીત કે કોઈ એન્ટરટેનમેન્ટની દુનિયામાં જવાના છે કે કદાચ કોઈ બીજા ક્ષેત્રમાં જવાના છે, એ લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ કોપીરાઇટ, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સની બાબતમાં? એ કોઈ પણ ક્રિએશન જો યંગ હોય અથવા ઓલ્ડ હોય, પણ એ જે પણ ક્રિએશન કરે છે એ કલાકારને એનું યોગ્ય વળતર મળવું જોઈએ. એ યોગ્ય વળતર શું છે એના માટે કોઈ જગ્યાએ એવી વસ્તુ નથી કે તમે એનો એક ભાવ નક્કી કરેલો હોય. એટલે આપણે એ જોવાનું છે કે એમાંથી તમને યોગ્ય વળતર મળે, એના માટે તમે યોગ્ય જાણકારી લો અને યોગ્ય કોન્ટ્રાક્ટ કરો. કોપીરાઇટ એ એક એવો વિષય છે કે જે આપણે બધાએ સમજવો રહ્યો. સર્જન કરતા હોય કે પછી એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંકળાયેલા હોય, ફિલ્મો હોય, સિરિયલ હોય કે આપ કવિ હોય કે આપ લેખક હોય, પુસ્તક લખવાના હોય કે કદાચ કોઈ મહાકાવ્ય લખવાના હોય, કંઈ પણ વસ્તુ હોય ત્યારે કોપીરાઇટને સમજવું જરૂરી છે. આજની પેઢી માટે, એ વ્યક્તિને પોતાની આવનારી પેઢી માટે પણ, અને સમાજે એને દરેક પરિપ્રેક્ષમાં જોવું જરૂરી છે, જેથી કરીને સર્જનકર્તાને સર્જનનો આનંદ મળે, મનોરંજન લેનારને મનોરંજનનો આનંદ મળે અને કાયદાકીય ગૂંચવણો ઊભી ના થાય. કાયદાકીય ગૂંચવણો ઊભી થતી હોય ત્યારે એને મદદ કરવા માટે લીઝા જેવા કે જતીનભાઈ જેવા વ્યક્તિઓ આમાં સક્રિય હોય છે અને એ લોકો સાચું માર્ગદર્શન પણ આપતા હોય છે. લીઝાએ જે હમણાં થોડી વાર પહેલા વાત કરી કે કેનેડાના ઇશ્યુઝ અને ભારતના ઇશ્યુઝ લગભગ સરખા છે. બંને વિકસિત દેશ છે, બંનેની પાસે પોતપોતાની સામાજિક અને આર્થિક ચેલેન્જીસ છે, અને તેમ છતાં એ લોકો પ્રગતિના માર્ગે છે, એ લોકો જ્ઞાનના માર્ગે છે અને અલગ અલગ વસ્તુઓને સાંકળી અને એ લોકો એક સાચા પાથ ઉપર જઈ રહ્યા છે, જેને લઈને આપણે આપણી એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી હોય કે કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય એમાં કોપીરાઇટ અને ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સને જો સાચી રીતે સમજીએ તો આનાથી લાગણીઓ અને સંવેદનાઓને આપણે કાબૂમાં રાખી શકીએ છીએ. એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવાને બદલે સમજણ અને સખાવતથી આ એક સારું સાયુજ્ય ઊભું થઈ શકે અને મનોરંજનને મનોરંજનનું સ્તર મળે, સર્જનકર્તાને એનો પોતાનો આનંદ મળે. કરંટ ટોપિકમાં આજે આપણે જોયું ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ અને કોપીરાઇટ્સ વિશેની ચર્ચા. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ સ્ટુડિયોમાં આવ્યા. ધન્યવાદ.